આપણે અત્યારે ડેમનો ટોપ વ્યૂ આવી ગયા છે, ડેમની ઉપર જઈએ અત્યારે. આ ક્રેન એવી છે કે અહીંયાથી લઈને તે છેક સામે સુધીના આખા બાંધ ઉપર જાય છે અને ટોટલ આની કેપેસિટી એવી છે કે 2.5 આપણે જે ટ્રક આવે કોન્ક્રીટનો એ લઈને જઈ શકે. અહીંયા આપણને તમને દેખાતું હશે સરદાર સરોવર ડેમ લખેલું છે. રિવરની સેન્ટરમાં સાડુ બેટ નામનું આઇલેન્ડ હતું, એને સમતલ કરીને એ જગ્યા સિલેક્ટ કરી મોદી સાહેબે. કારણ કે આ જે ડેમ છે એ સૌથી પહેલાં સ્વપ્ન સરદાર પટેલે જોયું હતું, એટલે લોકો એમના ચેસ્ટમાંથી હૃદયમાંથી આખો ડેમનો વ્યૂ જોઈ શકે એટલા માટે આ લોકેશન સિલેક્ટ કર્યું. બાકી બીજું લોકેશન જોઈએ તો બારડોલી સત્યાગ્રહથી આપણને સરદારનું બિરુદ સરદાર સાહેબને મળ્યું હતું. એમની જે જન્મભૂમિ છે કરમસર એ પણ લોકેશન હતું, પણ છતાં બી મોદી સાહેબે આ સિલેક્ટ કર્યું. હવે 5મી એપ્રિલ 1961માં ઉદ્ઘાટન થયા પછી ફાઉન્ડેશન સ્ટોન રાખ્યા પછી 1979માં જ્યારે ગુજરાતના પ્રાઇમ મિનિસ્ટર બન્યા હતા મોરારી દેસાઈ, એમણે આ ડેમની મંજૂરી આપી. વચ્ચે મંજૂરી 79માં આપી, ત્યાર પછી મેઘા પાટકરનું આંદોલન ચાલ્યું, એટલે એમાં 18-19 વર્ષ ડિલે થયું. ત્યાર પછી મોદી સાહેબ ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા 2000 પછી. એ વખતે આ ડેમની હાઈટ આપણે ઉપાડી લીધી 5 મીટર 10 મીટર એ કરીને. એના પહેલા ચીમનભાઈ પટેલે પણ ઘણું યોગદાન આપ્યું, કેશુભાઈ પટેલે પણ 2000 પહેલા સુધી યોગદાન ઘણું આપ્યું. તો આ ડેમ લાસ્ટ 17 સપ્ટેમ્બર 2017ના દિવસે મોદી સાહેબના બર્થડેના દિવસે ડેમનું કામ સંપન્ન થયું. એ દિવસે અહીંયા મોદી સાહેબ અહીંયા આવીને નારિયેળ અંદર અર્પણ કર્યું હતું. અહીંયા એટલો વરસાદ હતો કે હેલિકોપ્ટર અહીંયા આવી શકે એવું જ નહીં, લેન્ડ ન કરી શકે હેલિકોપ્ટર, એટલું પેલું ખતરાવાળું હતું, રિસ્કી. ડભોઈ લેન્ડ કર્યો અને ત્યાંથી પછી બાય રોડ મોદી સાહેબ અહીં આવ્યા હતા. હવે આ ડેમનું હાઈટ જોઈએ તો આજે પેલા માણસ ચાલીને જાય છે ને એ સી લેવલથી 146.50 મીટર અને પાયાથી જોઈએ તો 163 મીટરની આ ઊંચાઈ છે. પણ આપણે પાણી રોકીશું 138.68 મીટર, જે સામે જે સ્કેલ દેખાય છે ને ફૂટપટ્ટી, એટલું પાણી આપણે રોકીશું. એનાથી વધારે આવશે પૂર તો પેલી બાજુ સ્પીલવે પોર્શન છે, ગેટનો ભાગ છે, એ ટોટલ 30 ગેટ છે. એ ગેટ ઓપન કરીને પાણી રિવરમાં સીધું ભરૂચ અંકલેશ્વર સમુદ્રમાં જતું રહેશે. હવે આટલું પાણી આપણે રોકીશું તો આ પાણી જે બેક વોટર છે એ 214 કિલોમીટર લંબાઈમાં બનશે. અત્યારે હાલમાં પણ આ 150 કિલોમીટર કરતાં વધારે ભરેલું છે આમ પાછળ લંબાઈ. જ્યારે 138 મીટર ભરીશું તો 214 કિલોમીટર લાંબુ સરોવર બનશે. એમાં સૌથી વધારે ઇફેક્ટેડ એરિયા જે છે, ગામડા જે સબમર્જ થયા, ડૂબ્યા, એ એમપીના 193 ગામ એમના ડૂબ્યા, એટલે વીજળી અમને 57% આપી. મહારાષ્ટ્રના ગામડા જે છે એ ટોટલ 19 ગામ ગુજરાતના, મહારાષ્ટ્રના 37, એટલે ટોટલ 250 ગામ અહીંયા પ્રભાવિત થયા. એ પ્રમાણે વીજળીનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે. 27% મહારાષ્ટ્ર અને ગુજરાત 16%. જ્યારે પાણી જે છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ 85% પાણીનો બેનિફિટ ગુજરાતને, 10% મહારાષ્ટ્ર પમ્પિંગ કરીને અને 5% રાજસ્થાનમાં મળશે. પાવર હાઉસમાં જે અંદર આપણે ગયા હતા ને એના ટર્બાઇન અહીંયા નીચે ગેટ મૂકેલા છે. આ જે પોર્શન છે ત્યાં હાફ રાઉન્ડના લોખંડની નેટ હોય એટલે પાણી આવા કચરો અંદર જાય નહીં, સીધું પાણીનો ફ્લો અંદર જે ગયા હતા ટર્બાઇનમાં એનો મુખ્ય 3 પાર્ટ હોય, રનર, એક્સલ અને ડાયનામો. એટલે નીચે રનર હોય એમાં પાણીનું પ્રેશર જાય, એનાથી એક્સલ જનરેટર અને રનર સાથે કનેક્ટેડ હોય, એટલે પાણીનું પ્રેશર રનરને ફેરવશે, એક્સલ ફરશે અને ડાયનામો ફરશે. આ ટર્નને રોટેટ કરીને પાણી સીધું રિવરમાં જશે અને ઇલેક્ટ્રિસિટી બહાર જે છે પેલું ગેસ ઇન્સ્યુલેટ સ્વિચ એમાં આવશે અને ત્યાંથી પછી 3 સ્ટેટના ટાવર છે પેલા, એમાં 3 સ્ટેટમાં અહીંયાથી ડિવાઈડ થઈ જશે. સામે જે પહાડો છે એ સાતપુરાની હારમાળા, આ બાજુના જે છે એ વિંધ્યાચલ. આ ડેમની વોલથી 6 કિલોમીટર જઈએ એટલે સામે જે સફેદ જેવું દેખાય છે ને એ મહારાષ્ટ્રની બોર્ડર નંદુરબાર જિલ્લો લાગી ગયો, એ 6 કિલોમીટરનું ડિસ્ટન્સ. અને આ વિંધ્યાચલ બાજુ 50 કિલોમીટર જઈએ એટલે મધ્યપ્રદેશની બોર્ડર. એટલે ગુજરાતનું એરિયા આ ડેમ અને આ દેખાય એટલું જ, એક કિનારો 50 કિલોમીટરનો. બાકી બધું જે પાણી રોકાય એ એમપી મહારાષ્ટ્ર જ્યારે વાપરવાના છે ગુજરાત વાળા, એટલા માટે એ લોકોને આપણે વીજળીને આપીને એમને એમના ગામડા ડૂબ્યાના માણસોને બધાને રીસેટલમેન્ટ કર્યા, બધાને ઇલેક્ટ્રિસિટીથી લઈને રોડ, ઘર બનાવ્યું, જમીનો આપી, આ બધી ફેસિલિટી આપી, રીસેટલમેન્ટ આખા ગામો ખસાડ્યા. 40,000 ફેમિલીને બીજે ગેસ શિફ્ટ કર્યા આ ડેમ. તો આખું
આખું જે કન્સ્ટ્રક્શન છે એ આ જે ક્રેન છે ને એ આકારના એ 1988માં જ્યારે અહીંયા લાવ્યા હતા એ વખતે 23 કરોડનો ખર્ચો થયો હતો આ માળખું ઊભું કરવાનો ટોટલ ખર્ચો. અને 1.5 કિલોમીટર સરંગ લાંબા આ દોરડા છે, એનો 1 ફૂટનો ટુકડો જોઈએ તો 22 કિલો એનું વજન, આટલું જ આટલું દોરડું હોય અને આપણને હાઈટ ઉપર એટલે નાનું લાગે છે. પછી આ બાજુમાં જે ઘાટ જેવું દેખાય છે ને એની આગળના ભાગમાં એ કેનાલમાં જે આપણે પાણી મોકલીએ છીએ ગુજરાતમાં પીવા માટે અને સિંચાઈમાં, એ આ પહાડની પેલી બાજુ એક નાનું પાવર પ્લાન્ટ છે 50 મેગાવોટના 5 યુનિટ. એનું જે આઉટલેટ પાણી છે બધું કેનાલમાં જશે. જ્યારે એ પાવર પ્લાન્ટ બંધ હશે, પાણીનું લેવલ આ સરોવરનું નીચે જતું રહેશે 80 મીટર, તો બધા પાવર પ્લાન્ટ બંધ થઈ જશે. ત્યારે ગુજરાતમાં પાણી પણ નહીં જઈ શકે. ત્યારે આ જે પોર્શન છે આ જે દેખાય એ 88 મીટરથી પણ નીચે જતું રહે પાણી, તો પણ અહીંયાથી આપણે નેચરલ ગ્રેવિટીથી પાણી કેનાલમાં મોકલી શકીએ. એટલે ગુજરાતમાં ક્યારેય પાણીની અછત નહીં ઊભી થાય. અહીંથી પણ પાવર નહીં બને પણ પાણી મોકલી શકાશે. તો આ જે બનાવેલું છે એ 2000ની સાલમાં કેશુભાઈ પટેલે બનાવ્યું. ચાલો આ ડેમ છે. હવે પછી આપણે સાંભળો બીજું, હવે પછી આપણે જે જઈશું ને એ સ્ટેચ્યુની જ મુલાકાતે જઈશું સીધા, કારણ કે ટાઈમ 11:30 થઈ ગયો એટલે એન્ટ્રી ચાલુ થઈ ગઈ હશે. હવે આપણી પાસે 8 ગાડી છે એટલે પાર્કિંગ એક જગ્યાએ કરવાનું છે. એટલે ગાડીમાંથી બધાને ઉતારી દેવાના, ખાલી એક ચલાવનાર એટલે ગાડીમાં રહેશે, કારણ કે પાર્કિંગ કરવા થોડું દૂર જવું પડશે આમ નજીક. ત્યાંથી પછી વયા પાછા પેદલ ચાલી આવીશું. બરાબર. સ્ટેચ્યુની અંદર ખાવાની વસ્તુ જે ફૂડ ચોકલેટ હોય ગમે તે એ સાથે લઈ નહીં જવાની. ચાકુ હોય, ગુટકા, બીડી, સિગારેટ કશું જ લઈ નહીં જવા દે. બધાને ઇન્ડિવિજ્યુઅલ ચેક કરશે. બરાબર. હશે તો એ લોકો સીધા કચરા પેટીમાં નાખી દેશે, પાછા આપે નહીં. મોબાઈલ, કેમેરા એ હોય એ લઈ લેવાનું, પર્સ હોય એ લઈ લેવાનું. અને અત્યારે અહીંયા આપણે ફોટોગ્રાફી ચાલુ છે. અને આ જે આપણે સરદાર પટેલ સાહેબનું મૂર્તિ, અને સામે એક લખેલું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. થોડું થોડું તમને દેખાશે, બહુ એટલું બધું તો નથી દેખાતું. હવે આપણે અહીંયાથી જવાનું છે વ્યૂ ઓફ ગેલેરી, જે સરદાર સાહેબની ચેસ્ટ છાતીમાં વ્યૂ બનાવેલો છે કે ભાઈ ત્યાંથી આપણે આખો નર્મદા ડેમ દેખાશે. આગળ આપણે જે જોઈને આવ્યા ને એ આ અંદરનો આખી લોબી છે. હવે અહીંયાથી ચાલીને આમ જવાનું છે, પછી ત્યાંથી એન્ટ્રી લેવાની છે. બીજા નંબરનું બટન છે, પેલું ગોલ રાઉન્ડ દેખાય છે, આના નીચે 3 બટન બીજા છે, ટોટલ 5 બટન છે. હવે આ જે હાઈટ છે એ 450 ફૂટની હાઈટ ઉપર ઊભા છે આપણે 45મા ફ્લોર ઉપર. આ રાઈટ સાઈડ જે માઉન્ટેન છે સાતપુડા, લેફ્ટ સાઈડ વિંધ્યાચલ, સામે જે કન્સ્ટ્રક્શન વોલ દેખાય છે એ સરદાર સરોવર નર્મદા ડેમ. હવે આપણે જે લિફ્ટમાં આવ્યા છે એ આ બંને પગનો પોર્શન છે, એ 2 આરસીસી ક્લિયર ઊભા કર્યા છે. એ આખા પોલો છે, એના અંદર બંને લિફ્ટ ચાલે છે. અહીંયા પહોંચાડવામાં 39 થી 40 સેકન્ડની અંદર આપણને અહીંયા ઉતારી દીધા. અને દરેક પોલની અંદર ઇમરજન્સી એક્ઝિટ પગથિયા છે, સ્ટેપ. અને 6.5 રિક્ટર સ્કેલનો ભૂકંપનો આંચકો આવે તો પણ મેનેજ કરી લે. 180 કિલોમીટર રફતારથી પવન ફૂંકાશે તો પણ મેનેજ કરી લેશે, એટલું મજબૂત છે. એ જે 2 આરસીસી જે ક્લિયર છે એની સાથે 6000 મેટ્રિક ટન સ્ટ્રક્ચરલ સ્ટીલથી આખો ઇન્ટરનલ ફ્રેમિંગ વર્ક તૈયાર કર્યો. અને આઉટ ઓફ સાઇડ બાર જે એક્સટર્નલ પાર્ટ છે બારનો એ બ્રોન્ઝના પીસીસ લગાડ્યા છે. એ ચરણથી લઈને મસ્તક સુધી 6500 કરતાં વધારે ટુકડા એસેમ્બલ કર્યા, જોડ્યા. ત્યારે આખો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો શેપ તૈયાર થયો. અને 1700 મેટ્રિક ટન એનું વેટ છે. દરેક પીસ ઉપર યલો ટેપ મારેલી છે, પટ્ટી મારેલી છે, એ નંબર આપેલું છે.
આ બધા પીસ જે છે બધું બનીને ચાઇનાથી આવ્યું હતું, બહારનો ભાગ. તો એ જે છે એ નંબર આપેલા છે. એ લાઈફ ઇન ફીચરમાં અગર કંઈ ડેમેજ થાય તો એને જે બદલું હોય, ચેન્જ કરવું હોય તો એ નંબરનો પીસ આપણે નંબર આપીએ એટલે બનીને આવી જાય. આમ તો ડેમેજ થાય નહીં, કારણ કે એ પંચધાતુનું બનેલું છે. 85% કોપરનો ભાગ છે અને 5% લેડ, ઝીંક અને ટીન એડ કરેલું છે, એટલે કાંટ બાંધ લાગે નહીં. હવે આખું જે કન્સ્ટ્રક્શન છે એ L&T કંપનીએ કર્યું છે. 2,989 કરોડના ખર્ચે આખું બન્યું છે અને રાત દિવસ કામ ચાલ્યું. 5 વર્ષનો પ્રોજેક્ટ હતો, પણ 46 મહિનાની અંદર આ બનાવીને આપી દીધું L&T કંપની. બરાબર. હવે અહીંયા જોઈ લો, જોઈને પછી ઇન્ટરનલ ફ્રેમિંગ વર્ક જોવાનું છે અને બેક સાઈડ પણ નાની ગેલેરી છે એ જોવાનું છે. એ જોઈને પાછા બેક નીચે મ્યુઝિયમ બાકી છે થોડું જોઈશું અને બહાર નીકળીને પછી એસ્કેલેટરથી પગ પાસે આપણે જઈશું. અને 182 મીટરની હાઈટ રાખવા પાછળનું મોદી સાહેબનું જે રીઝન છે એ ગુજરાતના 182 વિધાનસભાની સીટ છે, એટલે આની હાઈટ પણ 182 મીટર રાખી છે. બરાબર. એ રીતે